नमस्कार दोस्तों, वाळा एज्युकेशन में आपनुं स्वागत छे। आजे 12 जुलाई 2020 ना रोज करंट अफेर उपर आधारित एमसीक्यू जोवा जई रह्या छे। पहेलो सवाल छे, युनाइटेड नेशन्स ना स्पेशल रिपोर्टियर्स एटले के विशेष प्रतिनिधिओए भारतनी साथे हमणां थर्ड कम्युनिकेशन रजू कर्युं छे। तो अहींया सवाल एवो छे कि युनाइटेड नेशन्स एटले के संयुक्त राष्ट्र द्वारा आजे कम्युनिकेशन रजू करवामां आवे छे ते सामान्य रीते शेना संदर्भमां रजू थतुं होय छे? COVID-19 महामारीना संदर्भमां, भारत ने चीन वच्चेना विवादना संदर्भमां, मानवाधिकार हननना संदर्भमां, के उपर्युक्त एक पण नहीं? तो आनो खरो उत्तर छे मानवाधिकार हननना संदर्भमां संयुक्त राष्ट्रीय कम्युनिकेशन रजू कर्युं। सौथी पहेला तो आपणे जोवानुं छे कि कम्युनिकेशन शुं छे। मानवाधिकारनुं हनन ज्यारे कोई जग्याए थतुं होय तो ते समये अपनावामां आवती एक खास प्रोसेस छे, प्रक्रिया छे। अने ए प्रोसेस अंतर्गत युनाइटेड नेशन शूँ करे कि कोईपण देश ने अथवा तो नॉन स्टेट एजेंट जो सरकार में नहीं, मानो कि कोई संस्था है कोई देशनी, आ कम्युनिकेशन एनी समक्ष रजू करवामां आवे छे, एने मोकलवामां आवे छे, एनी साथे संदेशाव्यवहार करवामां आवे छे। क्यारे? ज्यारे मानवाधिकारनुं हनन थतुं होय त्यारे। अने युनाइटेड नेशन्स ह्यूमन राइट काउंसिल द्वारा आ कम्युनिकेशन में भारत में 3 ત્રીજા નંબરનું રજૂ થયું છે। અને બીજી વસ્તુ આપણે જોવાનું છે સ્પેશિયલ રિપોર્ટિયર શું છે। દોસ્તો, યુનાઇટેડ નેશન્સની અંદર એક હ્યુમન રાઇટ કાઉન્સિલ છે, માનવાધિકાર પરિષદ। આ શું કામ કરે? વિવિધ દેશની અંદર માનવાધિકાર એટલે કે હ્યુમન રાઇટનું વાયોલેશન થયું કે નહીં એના ઉપર દેખરેખ રાખે। એના માટે આ કાઉન્સિલ રિપોર્ટ તૈયાર કરે છે અને સલાહ પણ લે છે। કોની પાસેથી સલાહ લે છે? યુનાઇટેડ નેશન્સની હ્યુમન રાઇટ કાઉન્સિલની અંદર માનવાધિકાર ઉપર રિપોર્ટ અને સલાહ આપવા માટે સ્વતંત્ર માનવાધિકાર વિશેષજ્ઞોની નિમણૂક કરે, અને આ વિશેષજ્ઞોને કહેવાય વિશેષ પ્રતિનિધિઓ, સ્પેશિયલ રિપોર્ટિયર્સ। એ હ્યુમન રાઇટ કાઉન્સિલને રિપોર્ટ આપે છે, એની પાસેથી સલાહ લે છે, અને એના આધારે યુનાઇટેડ નેશન્સની હ્યુમન રાઇટ કાઉન્સિલ જે તે દેશને અથવા તો નોન સ્ટેટ એજન્ટ થર્ડ કમ્યુનિકેશન, ફર્સ્ટ કમ્યુનિકેશન, સેકન્ડ એમ કમ્યુનિકેશન એની સમક્ષ રજૂ કરે કે ભાઈ તમારા દેશની અંદર આ વ્યક્તિ દ્વારા, આ સંસ્થા દ્વારા માનવાધિકારનું હનન થયું તો તમે પગલાં લ્યો, તમે સ્પષ્ટીકરણ આપો અને આવશ્યક કાર્યવાહી કરો। આપણે જોઈએ હ્યુમન રાઇટ કાઉન્સિલ શું છે। એ યુનાઇટેડ નેશન્સની અંદર એક આંતર સરકારી સંસ્થા છે, ઇન્ટર ગવર્મેન્ટલ યુનિટ, અને માનવાધિકારનું સંરક્ષણ કરે છે, સંવર્ધન કરે છે, અને અત્યારે હાલમાં 46+ ઇન્ડિયા એટલે 47 દેશો એના સભ્યો છે, 47 કન્ટ્રી। આપણે જોઈએ કે જમ્મુ કાશ્મીરની અંદર હમણાં 3જું કમ્યુનિકેશન રજૂ થયું, એનો મતલબ એવો કે અગાઉ 2 થઈ ગયા, ક્યારે ક્યારે થયા, શેને માટે થયા? એક ડેટ યાદ રાખો, 5 ઓગસ્ટ 2019 આ તારીખે જમ્મુ કાશ્મીરમાંથી આર્ટિકલ 370 એને રદ કરવામાં આવ્યો અને જમ્મુ કાશ્મીરનો જે વિશેષ દરજ્જો હતો એને સમાપ્ત કરી દીધો। તો સૌથી પહેલું જે કમ્યુનિકેશન રજૂ થયું ભારત સમક્ષ એ 16 ઓગસ્ટના રોજ 2019માં, ત્યાર પછી બીજું 27 ફેબ્રુઆરી 2020 અને 3જા નંબરનું હમણાં રજૂ થયું। તો અહીંયા જે પહેલું કમ્યુનિકેશન રજૂ થયું એની અંદર યુનાઇટેડ નેશન્સ એવું કહેવા માગે છે કે ભારતની અંદર જમ્મુ કાશ્મીરના લોકોની અભિવ્યક્તિની સ્વતંત્રતા અને જમ્મુ કાશ્મીરની વિધાનસભાની સ્વતંત્રતા ઉપર પ્રતિબંધ લગાવી દીધો, કારણ કે તમે 370 રદ કરી દીધી, તો એનો મતલબ એવો કે હ્યુમન રાઇટ વાયોલેશન અહીંયા થયું છે। ત્યાર પછી બીજું જે કમ્યુનિકેશન 2020 ફેબ્રુઆરી મહિનામાં રજૂ થયું એમાં પણ યુનાઇટેડ નેશન્સ એવું કહે છે કે કેન્દ્ર સરકારે જે જમ્મુ કાશ્મીર અંગે નિર્ણય લીધો તો આ નિર્ણયનો વિરોધ વ્યક્ત કરનારા લોકો, જેણે અસંતોષ વ્યક્ત કર્યો એના પર કેન્દ્ર સરકારે સામૂહિક એને નિશાન બનાવી અને પ્રતાડના કરી છે। તો મતલબ કે હ્યુમન રાઇટ વાયોલેશન થયું ભારતની અંદર। અને ત્રીજું જે હમણાં લાદવામાં આવ્યું છે આપણી સમક્ષ, એમાં પણ એવું કીધું કે અહીં માનવાધિકાર હનનની સતત ફરિયાદો મળતી રહે છે 370 હટાવ્યા બાદ। તો ત્રણે ત્રણ જે કમ્યુનિકેશન યુનાઇટેડ નેશન્સે ભારત સમક્ષ રજૂ કર્યા એ ત્રણેય કમ્યુનિકેશન જમ્મુ કાશ્મીરમાં માનવાધિકારના સંદર્ભમાં હતા। કેન્દ્રીય પ્રધાનમંડળે 3 જાહેર ક્ષેત્રની સામાન્ય વીમા કંપની કે જનરલ ઇન્સ્યોરન્સ કંપની માટે એને મદદ કરવા 12,450 કરોડ રૂપિયાની કુલ મૂડી પૂરી પાડવાના પ્રસ્તાવને મંજૂરી આપી। એમાં નીચેના પૈકી કઈ કંપનીનો સમાવેશ થતો નથી, કોને મદદ નહીં મળે? એક તો ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ OICL, નેશનલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ NICL, લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન LIC કે યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ UIICL, કોને મદદ નહીં મળે? તો આનો ખરો ઉત્તર છે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન LIC ને મદદ નહીં મળે। એનાથી એને શું ફાયદો થશે? તો એક તો એની આર્થિક સ્થિતિમાં સુધારો થશે, એની ઋણ ચૂકવવાની ક્ષમતા વધશે, જોખમ સામે લડવાની ક્ષમતા વધશે, અને ખાસ કરીને એને લિક્વિડિટી મળશે, જેની પાસે કેશ નથી તો જેથી કરીને ઘણું બધું કામ કરી શકે અને એફિશિયન્સી લાવી શકે। 2018-19નું બજેટ હતું ને એમાં અરુણ જેટલીજીએ જાહેરાત કરી હતી
કે આજે OICL, NICL ને UIICL ત્રણેય કંપની છે એને મર્જ કરી દેવી જોઈએ એવી જાહેરાત ઘોષણા કરી દીધી, પરંતુ ત્યાર પછી કોઈ આગળ કાર્યવાહી નથી થઈ. નીચેના પૈકી કયા દેશે ચીન દ્વારા લાદવામાં આવેલા રાષ્ટ્રીય સુરક્ષા કાયદાના જવાબમાં હોંગકોંગ સાથેની પ્રત્યાર્પણ સંધિને સ્થગિત કરી દીધી? સૌથી પહેલાં તો આપણે જોઈએ કે પ્રત્યાર્પણ એક્સ્ટ્રાડિશન શું છે. તો કોઈ પણ દેશ દ્વારા અપનાવવામાં આવતી એક ઔપચારિક પ્રક્રિયા છે. એમાં શું થાય કે કોઈ પણ દેશ કોઈ વ્યક્તિને બીજા દેશમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે આત્મસમર્પણ કરવાની મંજૂરી આપે છે. અથવા તો એવું કહેવાય કે કોઈ અરજદાર દેશ છે એના અધિકાર ક્ષેત્રમાં કોઈ વ્યક્તિએ ગુનો કર્યો તો ગુનો આચરનાર જે વ્યક્તિ છે, અપરાધી, એના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે એ જે દેશનો નાગરિક છે એ દેશ એને મંજૂરી આપે છે બીજા દેશને. મતલબમાં કોઈ પણ દેશનો નાગરિક છે એણે બીજા દેશમાં જઈને ગુનો કર્યો આ દેશમાં, તો આ દેશ શું કહે છે કે અમારો ગુનેગાર અમને સોંપી દો, ભલે તમારો નાગરિક છે એણે અમારા અધિકાર ક્ષેત્રની અંદર અપરાધ કર્યો છે એટલે અમારે એની પર કાર્યવાહી કરવાની, તો આ દેશ રાજી થઈ જાય એને અપરાધીને આપવા માટે. એટલા માટે બંને દેશો વચ્ચે એક્સ્ટ્રાડિશન સંધિ થાય છે, પ્રત્યાર્પણ સંધિ. તો અહીંયા શું થયું કે ચીને એક કાયદો લાગુ કર્યો. કોના પર? હોંગકોંગ ઉપર. એટલે કે હોંગકોંગની અંદર એક કાયદો ચીને લાવી છે. હવે આપણને એમ થાય કે હોંગકોંગ અને ચીન વચ્ચે શું સંબંધ છે? તો હોંગકોંગ છે એ ચીનનો સ્પેશિયલ એડમિનિસ્ટ્રેટિવ રિજન છે, સાર છે. ચીન એવું કહે છે કે ચાઇના અને હોંગકોંગ બંને અલગ નથી, બંને એક જ દેશ છે. અહીંયા એક દેશ પરંતુ બે પ્રણાલી, આ એક ચીનનો સિદ્ધાંત છે. ચીન એવું કહે છે કે હોંગકોંગ ચીન અલગ નથી, બંને એક જ છે. અમે બંને દેશ તો એક જ છીએ પણ અમારી પ્રણાલી અલગ અલગ છે શાસન ચલાવવાની, કારણ કે હોંગકોંગની અંદર ડેમોક્રેસી છે, લોકશાહી. એટલા માટે આ સિદ્ધાંતનું પાલન કરે ને કોઈ પણ દેશ કે કોઈ પણ સંસ્થા એવું કહે આ એક દેશ, એના ઉપર કોઈ પ્રશ્ન ઉઠાવે, સવાલ ઉઠાવે તો ચીનને નથી ગમતું, એને પસંદ નથી. મતલબમાં ચીન એવું કહે છે કે અમે ગમે ત્યારે પણ હોંગકોંગને અમારામાં સમાવી જ લઈશું. હોંગકોંગને ચલાવવા માટે મિની બંધારણ છે જે હોંગકોંગની અંદર લાગુ છે, એને કહેવાય બેઝિક લો. એના દ્વારા હોંગકોંગની અંદર શાસન ચાલે છે. તો આ કાયદો છે તે પોલીસને અનિયંત્રિત સત્તા આપી દે છે, માનવાધિકારોનું હનન થવાની શક્યતા છે, લોકતંત્ર ઉપર ફટકો પડશે. એવા ડરને લીધે ઓસ્ટ્રેલિયા દેશે શું કર્યું કે હોંગકોંગ સાથે જે એની પ્રત્યાર્પણ સંધિ છે એને નિલંબિત કરી દીધી. હવે તમને એવું થશે કે ભાઈ કાયદો ચીન લેવી, વિરોધ ચીનનો કરવાનો છે, તો હોંગકોંગ સાથેની સંધિ કેમ એણે રદ કરી દીધી ઓસ્ટ્રેલિયાએ? એટલા માટે ચાઇના તો એવું કહે છે ને કે ચીન અને હોંગકોંગ બંને એક જ દેશ છે. તો ઓસ્ટ્રેલિયાનું કહેવું એવું છે કે અમે સંધિ તો હોંગકોંગ સાથે કરી, ચીન સાથે થોડી કરી. હવે જો ચીન ને હોંગકોંગ બંને એક જ દેશ હોય તો અમારે ચાઇના સાથે આવી કોઈ સંધિ કરવી નથી, એટલા માટે એણે વિરોધ નોંધાવ્યો અને આ સંધિને રદ કરી દીધી. તો એના જવાબમાં ચીને પણ એવું કીધું કે ભાઈ તમે અમારા આંતરિક મામલાની અંદર દખલગીરી કરો છો, આપણે આ દ્વિપક્ષી આર્થિક કરાર ઉપર ફટકો પડી શકે છે, ઓસ્ટ્રેલિયાને એવું કીધું છે, ધમકી આપી. મતલબમાં ઓસ્ટ્રેલિયાએ અગાઉ પણ મદદ કરી છે. કોને મદદ કરી છે? એક તો હોંગકોંગના નાગરિક અને ચાઇનાની અંદર જે કમ્યુનિસ્ટ પાર્ટી સાથે લડત હોય, સીધા સંઘર્ષમાં ઉતરતા હોય તો એના નાગરિકોને ઓસ્ટ્રેલિયા મદદ કરે છે ઘણી વખત. એના વિઝા વિસ્તાર કરી દે, એ લોકોને સ્થાયી નિવાસની ઘોષણા કરી દે. પછી થિયાનનમેન સ્ક્વેર મેસેકર જે થયો, થિયાનનમેન ચોકની અંદર વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો ચીનની સરકાર સામે અને ડેમોક્રેસીની માંગ કરી. તો તે વખતે પણ 1989ની વાત છે, ઓસ્ટ્રેલિયાએ એક વિઝાની ઘોષણા કરી હતી જેનું નામ છે સેફ હેવન વિઝા, એટલે કે અમારા દેશમાં આવો, શાંતિથી રહો, તમે સેફ છો. એ વખતે 27,000 જેટલા ચીની વિદ્યાર્થીઓને ઓસ્ટ્રેલિયા રહેવાની પરમિશન આપેલી પોતાના દેશની અંદર. ઉપરાંત કેનેડા પણ મદદ કરે છે અને બ્રિટન પણ મદદ, ઘણા બધા દુનિયાના દેશો. ભારત એવું કહે છે કે અમે જોઈએ તેલ જોઈએ, તેલની ધાર જોઈએ. તો ખરો ઉત્તર શું થયો? ઓસ્ટ્રેલિયાએ હોંગકોંગ સાથે પ્રત્યાર્પણ સંધિ નિલંબિત કરી દીધી. કાયદો લાવ્યું ચીન, રાષ્ટ્રીય સુરક્ષા કાયદો, એ હોંગકોંગ માટે લાવેલું છે અને હોંગકોંગ અને ચીન બંને એક છે એવું ચીનનો અભિપ્રાય છે, એ માને છે. કોઈ એને એના વિરુદ્ધમાં કંઈ બોલે તો એને નહીં પસંદ. ત્યાર પછીનો સવાલ છે કોમોડિટીઝ એટ અ ગ્લાન્સ સ્પેશિયલ ઇશ્યુ સ્ટ્રેટેજિક બેટરી એન્ડ મિનરલ્સ. આ જે સ્ટ્રેટેજિક બેટરી અને ખનીજો છે એના ઉપરનો સ્પેશિયલ ઇશ્યુ, વિશેષ મુદ્દો, એવો એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો. આ રિપોર્ટ કોણે બહાર પાડ્યો? અંકટાડે, IMF, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ WEF કે ઉપરયુક્ત એક પણ નહીં. અંકટાડ એટલે યુનાઇટેડ નેશન્સ કન્વેન્શન ઓન ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. તો રિપોર્ટ કોણે બહાર પાડ્યો? બેટરી, મિનરલ્સ, કોમોડિટીઝ. તો આનો ખરો ઉત્તર છે અંકટાડ, વ્યાપાર અને વિકાસ પરનું સંયુક્ત રાષ્ટ્રનું સંમેલન.
યુનાઇટેડ નેશન્સ કન્વેન્શન ઓન ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ. આપણે પહેલાં જોઈ લઈએ કે અંકટાડ આજે રિપોર્ટ બહાર પાડ્યો, પણ અંકટાડ છે શું? તો અંકટાડ યુનાઇટેડ નેશન્સની એક બોડી છે. એ શું કામ કરે છે? એક તો ટ્રેડ, ડેવલપમેન્ટ અને ઇન્વેસ્ટમેન્ટ, રોકાણ, વિકાસ અને વ્યાપાર સાથે ડીલિંગ. અને અંકટાડ ઘણા બધા રિપોર્ટ બહાર પાડે છે, જેમ કે ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ રિપોર્ટ, વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ, ધ લીસ્ટ ડેવલપ્ડ કન્ટ્રી રિપોર્ટ, એટલે કે અવિકસિત ઓછા વિકસિત દેશો હોય એના અંગેનો રિપોર્ટ, રિવ્યૂ ઓફ મેરીટાઇમ ટ્રાન્સપોર્ટ, ડિજિટલ ઇકોનોમી રિપોર્ટ, કોમોડિટીઝ એન્ડ ડેવલપમેન્ટ રિપોર્ટ, કોઈ પણ ક્ષેત્ર વિશેષ રિપોર્ટ પણ બહાર, માનો કે આફ્રિકા છે તો એના વિશેનો રિપોર્ટ બહાર પાડે. દોસ્તો, અહીંયા મૂળ મુદ્દો એ છે કે અત્યારે દેશની અંદર ઇલેક્ટ્રિક વાહનોનું ચલણ વધવા માંડ્યું છે અને ભવિષ્યમાં ઇલેક્ટ્રિક વાહન ઉપર જ તે આખો દેશ નિર્ભર હશે, કારણ કે પેટ્રોલ ડીઝલની જમીનની અંદરથી અછત વર્તાવ લાગી, મોંઘો થવા માંડ્યું, આપણને પરવડે એવું નથી, ઇલેક્ટ્રિક કરતાં એ મોંઘું પડશે. તો ઇલેક્ટ્રિક વાહનોની સંખ્યામાં વધારો થવા માંડ્યો, માંગ વધવા માંડી, પરંતુ ઇલેક્ટ્રિક વાહનની અંદર જે વપરાતી બેટરી છે, જેને લિથિયમ બેટરી કહે, એના માટેનો કાચો માલ આપણી પાસે પૂરતો નથી, એની સપ્લાય બહુ ઓછી છે એવું રિપોર્ટમાં કીધું છે. કાચો માલ કઈ કઈ કોમોડિટીઝ છે લિથિયમ બેટરી બનાવવા માટે? લિથિયમ, નેચરલ ગ્રેફાઇટ અને મેંગેનીઝ, આ ત્રણ કોમોડિટીનો ઉપયોગ થાય લિથિયમ બેટરી બનાવવા માટે. દુનિયાની અંદર જેટલું લિથિયમ ઉત્પન્ન થાય છે, જે જરૂર છે, એમાંથી 75% માઇનિંગ માત્ર ને માત્ર ચીલી અને ઓસ્ટ્રેલિયા બે દેશની અંદર થાય, એની ઉપર સૌથી વધારે કબજો ચાઇનાનો છે. તો આ રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે લિથિયમની સપ્લાય અપૂરતી છે. સરકારી જમીનને અતિક્રમણથી બચાવવા માટે કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરનાર દેશનું પહેલું રાજ્ય નીચેનામાંથી કયું છે? ઉત્તર પ્રદેશ, તેલંગાણા, ઓડિશા કે ગુજરાત? એનો ખરો ઉત્તર છે ઓડિશા. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે ભુવનેશ્વરની અંદર તમામ સરકારી જમીનોના અતિક્રમણ ઉપર નજર રાખવા માટે, અતિક્રમણ એટલે ઘણા લોકો સરકારી જમીન, ગૌચરની જમીન હોય એના પર ખેતી કરવા માંડે, બાંધકામ કરી દે, તો એ અતિક્રમણ થયું, એના માટે ભુવનેશ્વર લેન્ડ યુઝ ઇન્ટેલિજન્સ સિસ્ટમ BLUIS એની શરૂઆત કરી. આ BLUIS શરૂઆત કરતાની સાથે જ ઓડિશા જાહેર જમીનને અતિક્રમણથી બચાવવા માટે કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ કરનાર દેશનું પહેલું રાજ્ય બની ગયું, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરનાર. આ સિસ્ટમ રાજ્ય સરકારને જમીનના ઉપયોગમાં ફેરફાર અંગેની માહિતી આપશે અને ત્યાંના રહીશો હશે એની આજુબાજુના, એ શું કરશે કે જમીન ઉપર કરવામાં આવેલું કોઈ પણ અનધિકૃત બાંધકામ હશે તો તરત આ સિસ્ટમના મારફતે સરકારને જાણ કરશે, જેથી કરીને અતિક્રમણથી બચાવી શકાય. તો એનો ખરો ઉત્તર છે ઓડિશા. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. એમેઝોનિયા વન નીચેના પૈકી કયા દેશનો પૃથ્વી અવલોકન ઉપગ્રહ છે? કોલંબિયા, વેનેઝુએલા, ઇક્વાડોર કે બ્રાઝિલ? તો અહીંયા આપણને એવું થાય કે એમેઝોનિયા એટલે એમેઝોન જંગલ સાથે સંકળાયેલું નામ છે, પરંતુ બધા જ દેશ એમેઝોન સાથે સંકળાયેલું છે. ખરો ઉત્તર આપણે બ્રાઝિલ યાદ રાખવાનો છે. એમેઝોનિયા વન છે એ એક પૃથ્વી અવલોકન ઉપગ્રહ છે અને એને ઇસરો, આપણા દેશની અવકાશ એજન્સી PSLV દ્વારા લોન્ચ કરશે. PSLV એક લોન્ચિંગ વ્હીકલ છે ઉપગ્રહને આકાશમાં છોડવા માટેનું. ભારત પાસે, ઇસરો પાસે ઘણા બધા આખી સિરીઝ છે લોન્ચિંગ વ્હીકલની, ASLV, PSLV, GSLV, GSLV માર્ક 3, RLV, TD અને સ્ક્રેમજેટ એન્જિન TD વગેરે. એમ જેમ ક્રમ જતો જેમ એની ક્ષમતા વધતી જાય છે. ઇસરોના ચીફનું નામ શું છે? KC1. બ્રાઝિલિયા એની રાજધાની છે, એમાંથી ઇક્વેટર પસાર થાય છે. ઇક્વેટર એટલે વિષુવવૃત, અને વિષુવવૃતની આસપાસ જે જંગલ આવેલું છે, વર્ષાવનનો જંગલ, એમેઝોન. આપણે જોઈ લઈએ કે ઇસરો એની ભારતની અવકાશ સંશોધન સંસ્થા છે, એની સ્થાપના 1969 થઈ હતી અને ભારત સરકારની અવકાશ એજન્સી છે, એનું મુખ્ય મથક બેંગ્લોરની અંદર છે. અને બ્રાઝિલના રાષ્ટ્રપ્રમુખનું નામ છે જેર બોલ્સેનારો, હમણાં કોવિડ પોઝિટિવ થયેલા. બ્રાઝિલની કરન્સી છે બ્રાઝિલિયન રેલ. તાજેતરમાં ચર્ચામાં રહેલ ભાષણ ચાર દ્વીપ કયા દેશ સાથે સંકળાયેલા છે? શ્રીલંકા, બાંગ્લાદેશ, મ્યાનમાર કે ભારત? એનો ખરો ઉત્તર છે બાંગ્લાદેશ. આ ભાષણ ચાર ટાપુ શા માટે હમણાં ચર્ચામાં છે તે જોઈએ. એના પહેલાં આપણે થોડીક ઇતિહાસ ઉપર નજર નાખીએ કે મ્યાનમારના ઉત્તરની અંદર એક સ્ટેટ છે, એને કહેવાય રખાઇન સ્ટેટ. ત્યાં એક એથનિક માઇનોરિટી ગ્રુપ રહે છે, એનું નામ છે રોહિંગ્યા.
આ રોહિંગ્યા એવું માનવામાં આવે છે કે અત્યારે વર્તમાન સમયની અંદર વર્લ્ડ્સ મોસ્ટ પર્સિક્યુટેડ માઇનોરિટી ગ્રુપ છે, એટલે કે આખા વિશ્વનું એવું માઇનોરિટી ગ્રુપ છે કે સૌથી વધારે પર્સિક્યુટેડ, પ્રતાડના સહન કરનાર ગ્રુપ છે. તો ત્યાં મ્યાનમારની અંદર બૌદ્ધ અને રોહિંગ્યા વચ્ચે સંઘર્ષ થયો, મ્યાનમારથી ઘણા બધા રોહિંગ્યાઓ પલાયન કરી અને ભાગી ગયા, એટલે એ લોકોને બાંગ્લાદેશના કોક્સ બજારની અંદર શરણાર્થી કેમ્પ તરીકે રાખવામાં આવ્યા. એટલે હમણાં શું થયું કે આ જે શરણાર્થી કેમ્પ હતો ત્યાં એપ્રિલ મહિનામાં 300 રોહિંગ્યાઓ ત્યાંથી ભાગવાની કોશિશ કરી આ જગ્યાએ કોક્સ બજારમાંથી, એટલે એ લોકોને પછી નાવ દ્વારા બચાવી અને એને ભાષણ ચાર દ્વીપ ઉપર એને વસાવવામાં આવ્યા છે. એટલા માટે આ દ્વીપ અત્યારે ચર્ચામાં છે. બાંગ્લાદેશની અંદર એક યોજના પણ ચાલે છે, સરકારી યોજના, એનું નામ છે આશ્રયન પરિયોજના. આ શું કામ કરે છે કે આ જે બાંગ્લાદેશના શરણાર્થીઓ છે, રોહિંગ્યાઓ, એના માટે આવાસ બનાવે છે. 1 લાખ કરતાં પણ વધારે આવાસ એ લોકોએ બનાવી ચૂક્યું છે. યાદ રાખવાનું છે ભાષણ ચાર દ્વીપ બાંગ્લાદેશ સાથે સંકળાયેલો છે. અહીંયા તમે નકશામાં જુઓ, આપણું ઇન્ડિયા છે, અહીંયા બાંગ્લાદેશ છે, અહીંયા મ્યાંમાર છે અને આ આપણું સુંદરવન ડેલ્ટા. અસીમ, અસીમ શું છે? અસીમ, ASEEM, બરાબર ધ્યાનથી વાંચજો, આ બહુ સહેલો લાગે પણ કષ્ટદાયક છે સવાલ. આત્મનિર્ભર સ્કિલ્ડ એમ્પ્લોયી એન્ડ એમ્પ્લોયર મેપિંગ. આત્મનિર્ભર સ્કિલ્ડ એમ્પ્લોયી એમ્પાવરમેન્ટ મેપિંગ. આત્મનિર્ભર સ્કિલ્ડ એમ્પ્લોયર એમ્પાવરમેન્ટ મેનેજમેન્ટ, કે પછી આત્મનિર્ભર સ્કિલ્ડ એમ્પાવર્ડ એમ્પ્લોયર મેપિંગ. શું છે અસીમ? અસીમનો ખરો ઉત્તર છે આત્મનિર્ભર સ્કિલ્ડ એમ્પ્લોયી એમ્પ્લોયર મેપિંગ. એનું ગુજરાતી આપણે કરીએ તો આત્મનિર્ભર કુશળ કર્મચારી અને નિયોક્તા, એનું માનચિત્રણ મિનિસ્ટ્રી ઓફ સ્કિલ્ડ ડેવલપમેન્ટ એના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, કૌશલ વિકાસ અને ઉદ્યમિતા મંત્રાલય દ્વારા. આજીવિકાની તકો મેળવવા માટે, બજારમાં માંગ અને પુરવઠાના અંતરને ઘટાડવા માટે, નોકરીદાતાઓને કુશળ નોકરિયાત વર્કફોર્સ શોધવામાં મદદરૂપ થાય એના સંદર્ભમાં માહિતીના પ્રવાહની સ્થિતિને સુધારો કરવા માટે બનાવવામાં આવેલો એક પોર્ટલ છે, એ એમ્પ્લોયી અને એમ્પ્લોયરને સામસામે લાવી દેશે, જેથી કરીને સારા એમ્પ્લોયરને સારા એમ્પ્લોયી મળી રહે, બંને એકબીજાને વાઇસ વર્સા. અસીમ એનું ફૂલ ફોર્મ યાદ રાખજો. દુધવા ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, યુપી કે હિમાચલ પ્રદેશ? દુધવા ટાઈગર રિઝર્વ આવેલું છે ઉત્તર પ્રદેશમાં. કુલ ભારતની અંદર કેટલા ટાઈગર રિઝર્વ છે? 50. સૌથી વધારે વાઘની સંખ્યા કયા દેશની અંદર છે? કોઈ કહેશો? અહીંયા જુઓ, દુધવા ટાઈગર રિઝર્વનું લોકેશન આપેલું છે. બીજા પણ ટાઈગર રિઝર્વ ભારતની અંદર છે, ટોટલ 50 ટાઈગર રિઝર્વ ભારતની અંદર છે. સૌથી વધારે અહીંયા 2019 ટાઈગર સેન્સસ દર્શાવેલું છે, એમાં આપણે જોઈએ કે સૌથી વધારે વાઘની સંખ્યા છે મધ્યપ્રદેશની અંદર. અને સૌથી વધારે વાઘની સંખ્યા ધરાવતું ટાઈગર રિઝર્વ કયું છે? તો એનું નામ સૌથી પહેલા નંબર આવે છે કોર્બેટ ટાઈગર રિઝર્વ, એ આવેલું છે ઉત્તરાખંડની અંદર, 215 વાઘ છે. ત્યાર પછી બીજા નંબર ઉપર છે બાંદીપુર, બાંદીપુર કર્ણાટકમાં આવેલું છે અને ત્યાં છે 120 ટાઈગર્સ. ત્યાર પછી કાઝીરંગામાં 103 છે, નાગરહોલની અંદર 101 છે અને 4 સિવાયના બાકીના બધા 100 કરતાં ઓછી સંખ્યામાં ટાઈગર્સ છે. તો 2019 ટોટલ ટાઈગર્સ ભારતની અંદર કેટલા છે? 2967. હમણાં એક ટાઈગરની મેપિંગ કરવા માટે વર્લ્ડ રેકોર્ડ નોંધાયેલો છે, ક્યાં અને શેને માટેનો છે અને તમે જરા સંશોધન કરજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ પ્લીઝ. આભાર. થેન્ક યુ.